हेलो विद्यार्थी मित्रों, वेलकम टू लेवल ऑफ स्टडी। जो हजी सुधी तमे आ चेनल ने सब्सक्राइब न करी हो तो सब्सक्राइब करो अने तमारा मित्र साथे शेर करो कि जेथी ते पण आ वीडियो जोई सके अने अभ्यास करी सके। तो हवे आपणे अभ्यास करवानो छे कि पाठ्यपुस्तक में आपेला प्रश्न आगळ आपणे आ प्रश्न आधारित घणुं एवुं थियरिकल नॉलेज तो लई लीधुं छे, पण हवे प्रश्न केवी रीते लखवा तो तेना विशे थोड़ूक लखी अने पाठ्यपुस्तकना प्रश्न छे तो ते जोई के जेथी आईएमपी प्रश्न कहवाय। तो जोई हवे के प्रश्न एक, पदार्थ एक्स नुं द्रावण धोड़वा व्हाइट वॉशिंग माटे वपराय छे। तो पदार्थ एक्स नुं नाम आपो अने तेनुं सूत्र लखो। तो पदार्थ एक्स रियो तेनुं द्रावण धोड़वा माटे वपराय, तो धोड़वा माटे क्यो पदार्थ वपराय? तो आपने खबर छे कैल्शियम हाइड्रोक्साइड वपराय दीवालने धोड़वा माटे, पण कैल्शियम हाइड्रोक्साइड रियु ते पदार्थमांथी बने छे, तो क्यों पदार्थ मूळ होय ते जोवानुं छे। तो मूळ पदार्थ होय कैल्शियम ऑक्साइड, मूळ पदार्थ होय कैल्शियम ऑक्साइड। तो अहीं आपणे जोई के CaO, मूळ पदार्थ होय CaO कैल्शियम ऑक्साइड। तो पदार्थ एक्स नुं नाम आपो अने तेनुं सूत्र लखो। तो अहीं जवाबमां एवुं लखवानुं होय कैल्शियम ऑक्साइड, कैल्शियम ऑक्साइड जे दीवाल धोड़वा माटे वपराय छे ने जेनुं सूत्र CaO छे। तो पहला प्रश्नना जवाबमां आटलुं लखवानुं थाय कैल्शियम ऑक्साइड दीवाल धोड़वा माटे वपराय छे जेनुं सूत्र CaO छे। पछी बीजो प्रश्न छे, એકમાં જેનું નામ દર્શાવ્યું છે તે પદાર્થ એક્સની પાણી સાથેની પ્રક્રિયા લખો। તો બીજો પ્રશ્ન છે કે અહીં આપણે નામ દર્શાવ્યું છે કેલ્શિયમ ઓક્સાઇડ CaO, તો એની પાણી સાથેની પ્રક્રિયા લખવાની છે। તો કેલ્શિયમ ઓક્સાઇડ અહીં લખી શકાય, લખવું હોય તો કે કેલ્શિયમ ઓક્સાઇડ પાણી સાથે પ્રક્રિયા કરી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે અને વધુ માત્રામાં ઉષ્મા મુક્ત કરે છે। પછી એટલી લીટી લખી અંદર અહીંયા નીચે સમીકરણ લખવાનું થાય કે કેલ્શિયમ ઓક્સાઇડ પાણી સાથે પ્રક્રિયા કરે ત્યારે CaOH ટ્વાઇસ વત્તા ઉષ્મા મુક્ત કરે। તો આ પ્રક્રિયા આપણે ઉષ્મા છેપક પ્રક્રિયામાં પણ જોઈ લીધી છે। તો હવે આ સમીકરણને સંતુલિત કરવું હોય તો સંતુલિત કરી શકાય, તો જોઈ શકાય કેલ્શિયમની સંખ્યા બે કોર પરમાણુ સમાન છે, હાઇડ્રોક્સાઇડમાં બે એ OH ટ્વાઇસ છે એટલે બે હાઇડ્રોજન બે ઓક્સિજન, તો બે હાઇડ્રોજન છે બે ઓક્સિજન છે, તો સંતુલિત સમીકરણ ઓલરેડી છે તો આને સંતુલિત કરવાની જરૂર નથી। હવે અહીં આ એક સમીકરણ જોઈ લીધું, તો અહીં પ્રક્રિયા દર્શાવવાની છે ખાલી, બાકી નીચે અહીં લખવું હોય લખી શકાય કેલ્શિયમ ઓક્સાઇડ વત્તા પાણી ને બંનેનું ઈ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, આને બીજું શું કહેવાય તો ચૂનાનું નિતર્યું પાણી। તો ચૂનાનું નિતર્યું પાણી પણ કહેવામાં આવે છે। તો અહીં એક લીટી લખવી જરૂરી છે કે કેલ્શિયમ ઓક્સાઇડ પાણી સાથે પ્રક્રિયા કરી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ કે ચૂનાનું નિતર્યું પાણી બનાવે છે અને ઉષ્મા મુક્ત કરે છે। તો હવે આગળના પ્રશ્ન જોઈએ, તો આગળનો બીજો પ્રશ્ન છે કે પ્રવૃત્તિ 1.7 પાણીનું વિદ્યુત વિભાજન માં એક કસનળીમાં એકત્ર થતો વાયુનો જથ્થો બીજી કસનળીમાં એકત્ર થતા વાયુના જથ્થા કરતાં બમણો શા માટે છે, આ વાયુનું નામ દર્શાવો। તો પાણીનું વિદ્યુત વિભાજન આપણે જોયું ત્યારે બે ટેસ્ટ ટ્યુબ હતી, એક એનોડ ઉપર ઊંધી વાયડી હતી બીજી કેથોડ ઉપર, તો બંનેમાં એકમાં ઓક્સિજન મળતો હતો એકમાં હાઇડ્રોજન વાયુ મળતો હતો, તો બંનેનું પ્રમાણ સરખું નહોતું। ત્યારે પણ આપણે વાત થઈ હતી કે હાઇડ્રોજનનું પ્રમાણ બમણું હોય છે અને ઓક્સિજન એના કરતાં અડધો હોય છે। તો હવે એ જ પ્રશ્ન છે અહીં, તો અહીં લખવાનું છે કે પહેલાં તો અહીં પૂછ્યું છે બમણો શા માટે હોય છે, તો એ પ્રક્રિયાનું સમીકરણ લખીએ એટલે એના ઉપરથી કહી શકાય, પણ કસનળીમાં ક્યાં ક્યાં વાયુ હશે
भेगा थाशे तो ते जोवानुं छे। तो शरूआत में एम लखवानुं थाय के अहीं कसनळी में हाइड्रोजन अने ऑक्सिजन वायु मळे छे। तो अहीं तो अहीं बे वायु मळशे, हाइड्रोजन अने ऑक्सिजन वायु। हवे हाइड्रोजन बमणो केम मळे छे तो ते आपणे प्रक्रिया लखीन कही शकी के पाणी लई तो अहीं एक लीटी एवी लखी लखी शकाय के पाणीमां हाइड्रोजन बे अणु होय छे हाइड्रोजनना अने ऑक्सिजननो एक ज अणु मळे छे। तेथी तो हवे समीकरण जोई लई के H2O शरूआतमां लिक्विड स्वरूपे लीधुं होय जेनी प्रक्रिया करी कई प्रक्रिया करवानी छे विद्युत विभाजन। तो अहीं लखाय विद्युत विभाजन, पानी नू विद्युत विभाजन थई हाइड्रोजन H2 वत्ता O2 मळे, बने केवा हशे वायु स्वरूपे हशे, पानी लिक्विड स्वरूपे अहीं लीधेलू छे। हवे हाइड्रोजन अने ऑक्सिजन मळे छे पण समीकरण संतुलित नथी, ऑक्सिजन नी संख्या अहीं एक छे, सामे ऑक्सिजन ना बे परमाणु छे। तो बे करवा माटे अहीं बे मूकवा जोशे, तो बे मूकी एटले हवे हाइड्रोजन नी संख्या थई गई चार परमाणु, तो सामे बे ज छे तो चार करवा माटे बे मूकवा जोशे। तो हवे ऑक्सिजन बे, ऑक्सिजन बे, हाइड्रोजन चार, हाइड्रोजन चार, तो समीकरण संतुलित थई गयुं। तो हवे आ समीकरण उपरथी जोई शकाय के पाणीनुं विद्युत विभाजन करी त्यारे हाइड्रोजनना केटला अणु मळे छे, तो बे, ऑक्सिजननो एक ज। तो अहीं प्रक्रिया परथी कही शकाय छे के पाणीનું વિદ્યુત વિભાજન કરવામાં આવે ત્યારે હાઇડ્રોજનના બે અણુ અને ઓક્સિજનનો એક અણુ મળે છે। હજી બીજું વધારે લખવું હોય તો લખી શકાય કે અહીં વિદ્યુત વિભાજન દરમિયાન, વિદ્યુત વિભાજન દરમિયાન હાઇડ્રોજન અને ઓક્સિજનનું ઓક્સિજનનું કદથી પ્રમાણ, કદથી પ્રમાણ કેટલું હશે તો કે પહેલાં હાઇડ્રોજન લખો, તો હાઇડ્રોજનનું પ્રમાણ, તો હાઇડ્રોજન બે વખત આવે છે, 2:1, 2:1, જ્યારે બે હાઇડ્રોજન હોય ત્યારે ઓક્સિજન કેટલા હોય તો એક, તો કદથી પ્રમાણ 2:1 મળે છે। તો વિદ્યુત વિભાજન દરમિયાન હાઇડ્રોજન અને ઓક્સિજનનું કદથી પ્રમાણ 2:1 મળશે। તો અહીં જવાબમાં આટલું જ આવે છે, તો આટલો લખવાનો થઈ જવાબ। અને આ પ્રક્રિયા તો આપણે પ્રેક્ટિકલ પ્રવૃત્તિ સ્વરૂપે જોઈ હતી, તો તે લેક્ચરમાં જોઈ લેજો, પ્રવૃત્તિ 1.7 પ્રવૃત્તિના લેક્ચર આપણે અલગથી રાખેલા છે, તો તેમાં પણ આ દર્શાવેલું જ છે। તો હવે આ વિડિયા જોતા રહેજો અને અભ્યાસ કરતા રહેજો।